હેલો ફ્રેન્ડ્સ, કેરી સોનોગ્રા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કલ્પેશ, આપના માટે લાવી રહ્યો છું ખૂબ જ ઉપયોગી અને હેલ્પફુલ વિડીયો. મિત્રો, તો આજે જે આપણે વાત કરવાના છે ITASI એટલે કે GSSB દ્વારા જે ITIનું જે ઓટોમોબાઈલ ગ્રુપ હતું તેમાં જે CPTનું એક્ઝામનું પેપર લેવામાં આવેલું હતું, તો તે પેપર વિશે આપણે વાત કરીશું. કેવા પ્રકારના પ્રશ્ન પૂછાયા હતા, જોયું તો એક્સેલ શીટની અંદર કેવા પ્રકારના પ્રશ્ન પૂછાયા હતા, વર્ડની અંદર કેવા પ્રકારના પ્રશ્ન પૂછાયા હતા, પાવર પોઈન્ટની અંદર કેવા પ્રકારના પ્રશ્ન પૂછાયા હતા, તેના વિશે આ વિડીયોની ડિટેલમાં વાત કરીશું. તો મિત્રો, આ વિડીયો કમ્પ્લીટલી જોતા રહેશો અને આપના મિત્રોને પણ આ વિડીયોની લિંક જે છે તે શેર કરી દેશો. હેલો ફ્રેન્ડ્સ, કોઈ પણ PDF મટીરિયલ ક્વેશ્ચન પેપર ડાઉનલોડ કરવા માટે ગૂગલમાં સર્ચ કરશો કેરી સોનોગ્રા, ઓકે, પછી એન્ટર આપશો તો અલગ અલગ PDF મટીરિયલ તમે ડાઉનલોડ કરી શકો છો. જોઈએ તો કેરી સોનોગ્રા જે છે કલ્પેશ સોનોગ્રા blogspot.com, ઓકે, આ વેબસાઇટ ઉપર ક્લિક કરશો. ઓકે, એની સાથે જોઈ શકાય છે કે એક જે છે વેબસાઇટ ઓપન થઈ ગયેલી છે. પછી આમાં જશો ઓલ એક્ઝામ PDF મટીરિયલ, ઓકે, અહીંથી ઓલ એક્ઝામ PDF મટીરિયલ ઉપર ક્લિક કરવાનું રહેશે. આની ઉપર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકાય છે કે જે વેબસાઇટ છે તેના ઉપર આપ જોઈ શકાય છે ઓલ એક્ઝામ PDF મટીરિયલ. તો અહીંથી અલગ અલગ જે એક્ઝામ PDF ડાઉનલોડ કરી શકો છો. સાથે સાથે જે ક્વેશ્ચન પેપર છે મિત્રો આવનારી જે UGVCL, PGVCL, DGVCL એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જે ક્વેશ્ચન પેપર પણ અપલોડ કરવામાં આવેલા છે, તો આ પેપર અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો. ઓકે, મિત્રો, જોઈ શકાય છે એ રીતે અલગ અલગ જે સબ્જેક્ટ છે, ઓકે, તો અહીંથી એ જોઈ શકાય છે. UGVCL છે તેના વિવિધ પેપર જે છે તે અપલોડ કરવામાં આવેલા છે, જે આવનારી એક્ઝામ માટે તમને ખૂબ જ હેલ્પફુલ રહેશે. સૌ પ્રથમ તો મિત્રો આપણે જોઈએ તો કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયેલા હતા. ઓકે, તો આ પ્રમાણે તમારી પાસે એક્સેલ શીટ હતી. ઓકે, તો આમાં જોઈએ તો સીરીયલ નંબર, એમ્પ્લોય નંબર, નેમ, બેઝિક, DA, HRA, જે સ્પર્ક અને ટોટલ સેલરી અથવા તો ગ્રાન્ટ જે ટોટલ છે તે આપવામાં આવેલું હતું, અને કેવા પ્રકારના પ્રશ્નો હતા તે પણ આપણે સાથે જોઈ લઈએ. ઓકે મિત્રો, તો આ પ્રકારે પ્રશ્ન હતા કે ભાઈ જે છે DA જે એમ્પ્લોય નંબર આપવામાં આવે છે કે 0001 અને 0005 એમ્પ્લોય છે તેને 78.56% ઓફ ધ બેઝિક એટલે બેઝિક 90%. પછી મિત્રો બીજા જે એમ્પ્લોય છે તેને એમ્પ્લોય નંબર 2, 3, અને 4 જે એમ્પ્લોય છે તેને 67.63% ઓફ ધ બેઝિક. એવી રીતે અલગ અલગ જે એમ્પ્લોય છે આપવામાં આવેલા હતા. બીજો એક આ પ્રમાણે પ્રશ્ન, પ્રશ્ન હતા કે જે છે E2 અને G2 સેલને C1 સેલમાં ભેગા કરો અને વચ્ચે એક સ્પેસ રાખો. પછી જોઈએ તો A7 સેલમાં મહિનાનો કેટલામો દિવસ છે તે શોધો અને E2 સેલમાં રહેલા સંખ્યાનું જે છે વર્ગમૂળ D7 સેલમાં શોધો. ઓકે, તો આ પ્રકારે પ્રશ્ન પૂછાયા હતા, તો આનો કેવી રીતે સોલ્યુશન કરવું તે આપણે વાત કરીશું. અને આના સિવાય મિત્રો એક્સેલની જે પાવરપોઈન્ટની અંદર કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયા હતા તેનું પણ આપણે સોલ્યુશન કરીશું. ઓકે મિત્રો, સૌપ્રથમ તો આપણે જે નંબર આપવામાં આવે છે તે આપણે નંબર લખી નાખીએ. તો અહીંયા 1 થી 5 નંબર લખેલા હતા. અને મિત્રો અહીંયા જોઈએ તો આગળની સાઈડ 4 અલગ અલગ 0 કરેલા હતા. કેટલા 0 હતા? આગળની સાઈડ 4 0 હતા. તો તેના માટે કસ્ટમાઇઝેશન અહીંયા 0 કરશો અને આગળ જેટલા પણ અહીંયા 0 કરશો તેના કરતાં વધારે 1 0 અહીંયા કરવું પડશે. અહીંયા જે ટાઈપ છે તેમાં 5 0 કરશો તો ઉપર સેમ્પલમાં 4 0 થશે. ઓકે, તો આપ 4 0 કરવાના છે. આપ 4 0 કરી દીધા તો આપ જોઈ શકાય છે કે 0001002. ઓકે, પછી મિત્રો અહીં એમ્પ્લોય નંબર તમને જે છે 6 આંકડાના અલગ અલગ આપવામાં આવ્યા હતા. ઓકે, તો ત્યાં પણ આવી રીતે પ્રોબ્લેમ થતો, તો થોડો આના ડ્રેગ કરશો બાજુમાં એટલે આવી જશે. ઓકે, ધારો કે બીજા નંબર આ રીતે આપવામાં આવ્યા હતા. ઓકે, પછી એના પછી જોઈએ તો એના પછી આ રીતે નંબર આપવામાં આવે છે. મિત્રો આ રીતે એમ્પ્લોય નંબર આપવામાં આવે હતા. ઓકે, એના સિવાય મિત્રો આપણે જોઈ લઈએ બધા જે એમ્પ્લોય નંબર છે તે આપણે લખી નાખ્યા છે. પછી મિત્રો અહીંયા જે છે નામ, ઓકે, તો નામ જે આપવામાં આવેલું છે તે ફૂલ નેમ હશે, પણ મિત્રો અત્યારે ઓછો ટાઈમ લાગે તે માટે હું શોર્ટ જે છે શોર્ટ નામ લખું છું, જેના કારણે આપણો ટાઈમ જે છે તે ઓછો લાગે. ઓકે, ટાઈમ ઓછો લાગે તે માટે હું શોર્ટ નામ લખું છું. ઓકે મિત્રો, તો આ અલગ અલગ શોર્ટ નામ લખી નાખ્યા છે. બેઝિક સેલરી મિત્રો મને જે રીતે યાદ છે તે રીતે હું જે અલગ અલગ વ્યક્તિની સેલરી નાખી એન્ટર કરી દઉં છું. ઓકે, પણ આ જે સેલરી છે તે એટલી બધી આપણા માટે ઇમ્પોર્ટન્ટ નથી, પણ આમાં જે અલગ અલગ સૂત્રો છે તે ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. ઓકે, ઓકે મિત્રો, આ રીતે થોડી સેલરી હતી. મિત્રો હવે જે આપણા ક્વેશ્ચન છે તે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો ક્વેશ્ચન્સ આપણે સાથે લઈ લેશી. ઓકે, તો કેવા પ્રકારના ક્વેશ્ચન્સ હતા? ઓકે, તો આને હું થોડું મિનિમાઇઝ કરી નાખું છું અને આ જે ક્વેશ્ચન છે તેને પણ હું મિનિમાઇઝ કરી નાખું છું. ઓકે, તો ક્વેશ્ચન્સને આ રીતે બાજુમાં લઈ લઉં છું એટલે કે આપણે જે જોવામાં ઇઝી હેલું પડે. ઓકે, તો એક્ઝામની અંદર આ રીતે આપવું નહીં હોય, પણ તમારે એક્ઝામની અંદર આખી આખી હાર્ડ કોપીની અંદર આપવામાં આવેલું છે. ઓકે, કેમ આપવામાં આવ્યું છે? હાર્ડ કોપીમાં આપવામાં આવેલું છે. ઓકે, તો હાર્ડ કોપીમાં તમારે જોઈ જોઈ અને તમારે કરવાનું હોય છે. ઓકે, તો જે હાર્ડ કોપીમાં છે જે રીતે અલગ અલગ ફોર્મ્યુલા આપવામાં આવેલી હશે. ઓકે, તો આ મેં અહીંયા થઈ ગયું છે. હવે જે પેલો ક્વેશ્ચન છે આપનો કે એમ્પ્લોય નંબર, ઓકે, તો જોઈએ તો 001 અને 005 છે તેને બેઝિકના 78.56% જે છે ડી આપવામાં આવશે. તો મિત્રો અને એક સૂચના એવી પણ લખેલી હતી કે જ્યાં XXX એટલે કે અહીંયા જોઈએ તો બધી જગ્યાએ શું લખેલું હતું?
एक्स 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 लखेलू हतु ओके तो अहीं जोईए तो बधी जगह एक्स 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 लखेलो हतो ओके तो आ बधी जगह शुं करवानुं हतुं फॉर्मुला छे तेनो उपयोग करी अने तमारे फाइंड करवानुं हतुं ओके तो अहीं जोईए तो मित्रों इक्वल टू जी छे ते फॉर्मुला कहेवाय के न कहेवाय मित्रों ते मने खास खबर नथी ओके तो पण एक बीजी वस्तु जे बीजा फॉर्मुला छे ते मने खबर छे के आने फॉर्मुला कहेवाय तो इज इक्वल टू ओर अहीं काउंस करवानो अने जे पण जी सेल छे धारो के ए टू जी छे ए टू ओके तो अहीं ए टू इज इक्वल टू आपने शुं लेवाना ए टू इज इक्वल टू वन होय अदरवाइज ए टू इज इक्वल टू जे आपने फाइव नंबर कीधा छे तो आ बने जे व्यक्ति हशे तेने सैलरी केटली आपवानी छे तो एने जोईए तो 78.56% पण सीने आपवाना छे तो बेसिक ने आपवाना छे एटले किने आपवाना छे डी टू ने आपवाना छे ओके तो आटली वस्तु कंडीशन थई गई ओके हवे आना सिवाय બાકીના જે બધા છે ઓકે તો અહીંના સિવાય તો આપણે ડીએન આપવામાં આવે છે કે 2 3 4 ઓકે તો આ બે વ્યક્તિ છે a2 1 હશે અને a2 5 હશે તો તેને કેટલા આપશે 78.56% આપશે અને અધરવાઇઝ કેટલા આપવાના છે તો જોઈએ તો 67.63% પણ સીના તો બેઝિક એટલે કે d2 ના આપવાના છે પછી કાઉન્સ કમ્પ્લીટ કરી એન્ટર આપશો તો આ જે પહેલી વ્યક્તિ છે એટલે કે જે જે વ્યક્તિ છે કેતનભાઈ તને જે છે ડીએ મળી ઓકે એવી રીતે બધી જે વ્યક્તિ છે તેનું આપણે ડીએ ફાઇન્ડ કરી લીધું છે ઓકે અંતરો આપનું આ સાચું છે કે ખોટું છે કેવી રીતે ચેક થશે તો આપને ખબર છે પહેલો જે એમ્પ્લોય છે તેને કેટલું છે તો 78.56% છે તો અહીંયા આપણે જે છે ઇક્વલ ટુ કરી જે પહેલી જે સેલરી છે ઓકે પછી એને અકેલા કરવાના છે 78.56 કરના હો ટકાવારી આપી દો એન્ટર જોઈ શકાય બે સેમ આવેલું છે તો હા બે સેમ આવેલું છે તો આપનું સાચું છે બીજો અને ત્રીજો એમ્પ્લોયને કેટલા આપવામાં આવેલું છે તો આપ બીજો એમ્પ્લોય સિલેક્ટ કરી લો અને કેટલા એને કેટલા આપવામાં આવશે તો 67.63% આપવામાં આવેલું છે 67.63% તો આપ જોઈ શકાય એટલા છે હા એટલા છે અને એક આપણે હજી છેલ્લો એક ચેક કરી લઈએ ભાઈ આ હજી છેલ્લું છે તો સાચું છે કે નહીં છેલ્લો ઓકે એટલે કે પાંચમા નંબરનો એમ્પ્લોય છે તો પાંચમા નંબરના એમ્પ્લોયને કેટલા આપવામાં આવે છે તો પાંચમો નંબર એપ્લાય છે તેને 78.56% આપવામાં આવે છે ઓકે તો આપ જોઈ શકાય છે 45,172 મિત્રો આપનો જે જવાબ આપવામાં આવેલો છે તો આપનો સાચો જવાબ છે ઓકે તો આ ફોર્મ્યુલા આપણી કેવી છે 100% ટ્રુ છે ઓકે તો હવે ઇઝ ઇક્વલ ટુ પાછું અહીંયા પણ આપણે એવી રીતે છે ઇફ ઓર કાઉન્સ કરશો અને હવે કહેવામાં આવે છે કે એમ્પ્લોય નંબર 1 અને 3 તો અહીંયા A2 ઇઝ ઇક્વલ ટુ 1 હોય કોમા કરશો અને A2 ઇઝ ઇક્વલ ટુ કેટલા હશે A2 ઇઝ ઇક્વલ ટુ 3 હશે તો તેને કેટલા આપવામાં આવશે તો આપવામાં આવે 34.65% પણ એ પણ છે ને કીધા છે બેઝિક ના કીધા છે બેઝિક ઇઝ ઇક્વલ ટુ શું છે D2 છે અને આના સિવાયના બાકીના બધા વ્યક્તિ છે તેને D2 ના કેટલા આપવામાં આવશે તો આ જોઈએ તો 87.78% ઓકે એટલે વસ્તુ કે એન્ટર આપી દો તો આનું એચઆરએ પણ મળી જશે ઓકે પછી મિત્રો જોઈએ તો આ જે સ્પર્ક છે ઓકે તો આ સ્પર્કની જે વેલ્યુ આપવામાં આવેલી હતી ઓકે તો આની વેલ્યુ જનરલી મને જે યાદ છે તેને તો હું એન્ટર કરી દઉં છું ઓકે ઓકે મિત્રો તો આ જે સ્પર્ક આપવામાં આવ્યું હતું ઓકે મિત્રો અહીંયા પણ આપણે જે છે આ જે સ્પર્કની વેલ્યુ જે એન્ટર કરી હતી અંદર ટોટલ અથવા તો ગ્રાન્ડ ટોટલ એવું લખેલું હતું તો ઇઝ ઇક્વલ ટુ અહીંયા પણ આપણે શું કરવાનું રહેશે સમ કરવાનું રહેશે ઓકે સ્પર્ક એટલે શું થશે જે છે નાનો એક એલાઉન્સ જ છે જે સ્પર્ક જે છે તે એક એલાઉન્સ છે ઓકે તો ઈજી શું થશે એડ થશે એટલે કે આ બધી વસ્તુનું શું થશે સરવાળો થશે ઇઝ ઇક્વલ ટુ સમ કરી અને કાઉન્સ કમ્પ્લીટ કરી એન્ટર આપી દેશો એટલે કે આ જે બધી વ્યક્તિ છે એનું તમે સમ મળી ગયો છે ઓકે તો આ રીતે જે છે સમ થઈ ગયું છે ઓકે તો આ અત્યાર સુધીની જે પ્રોસેસ છે એ આપણી પ્રોસેસ તરીકે થઈ ગઈ કમ્પ્લીટ થઈ ગયેલી છે ઓકે એના પછીના બીજા જે અલગ અલગ પ્રશ્નો છે કે ભાઈ ઈ ટુ અને જી ટુ સેલને સી સેવન સેલ છે તેમાં ભેગા કરવાના હતા ઓકે તો આ સી સેવન સેલ છે તો આમાં બે સેલને ભેગા કરવાના હતા તો કયો તો કોન્કાટેના જે ફંક્શન છે તેનો ઉપયોગ થશે પછી જે પણ ટેક્સ્ટ તમે કીધા છે ઓકે કયો કે ઈ ટુ કીધું છે તો ઈ ટુ સિલેક્ટ કરો પછી એક કોમા કરશો પછી ડબલ ઇન્વર્ટેડ કોમા કરશો એક સ્પેસ કરશો પછી ડબલ ઇન્વર્ટેડ કોમા કરશો અને કયો જી ટુ કીધું છે જી ટુ મૂકશો કાઉન્સ કમ્પ્લીટ કરો એન્ટર આપશો તો આપ જોઈ શકાય છે કે બંને જે સેલ છે અહીંયા ભેગા થઈ ગયા છે પછી જોઈએ તો એ સેવન સેલમાં આજે મહિનાનો કેટલામો દિવસ છે તે ફાઇન્ડ કરવાનો હતો તો ઇઝ ઇક્વલ ટુ અહીંયા ડે કરશો કાઉન્સ કરશો ડીએ વાય કરશો કાઉન્સ કરશો અહીંયા ટુ ડે કરશો ઓકે ટુ ડે કાઉન્સ કરશો કાઉન્સ કમ્પ્લીટ કરી દેશો ને કાઉન્સ કરશો તો મળી જશે જે છે ઓકે તો આજે ઓકે તો આપણે જે છે તારીખ આપી હતી એટલે કે તમારે જે ફંક્શન છે આ રીતે ઉપયોગ કરવાનો હતો મિત્રો આપણે જોઈએ તો આના સિવાય બીજી રીતે તમે ધારો કે ઉપયોગ કર્યો ઓકે તો આજે જોઈએ તો મારી પાસે પહેલી તારીખ છે તો હું અહીંયા શું વાપરી શકું તો 31/1/2020 ડબલ ઇન્વર્ટ કેમાં કમ્પ્લીટ કરીશ ઓકે પછી એન્ટર આપી દઈશ તો પણ મને મળી જશે કેટલામાં હતો ઓકે તો આજે મહિનાનો કેટલામો દિવસ છે તો મહિનામાં 31મો દિવસ હતો ઓકે તો આપણે 31મો ફાઇન કર્યો અમીરો પાછું એવું પણ કહેતું કે ડી સેવન સેલ ઓકે તો આ કયો સેલ છે ડી સેવન સેલ છે તેમાં શું શોધવાનું હતું
કે જે છે સંખ્યા 1 સંખ્યા આપવામાં ઈ2 જે સંખ્યા છે તેમાં sqrtf ફંક્શન ઉપયોગ કરશો અને કઈ સેલના ઈ2 સેલની અંદર ઓકે તો i1 અને i2 સેલમાં જે સંખ્યા આપવામાં આવેલી છે તેનું તમારે વર્ગમૂળ ફાઇન્ડ કરવાનું હતું તો આપણે આ રીતે વર્ગમૂળ ફાઇન્ડ થઈ ગયું ઓકે તો આ રીતે જે છે તમારે એક્સેલ શીટ જે છે તેને જે હજી અલગ અલગ સોલ્યુશન કરવાનું હતું ઓકે તો એમાં એવું કહેવામાં આવેલું જ્યાં એક્સ એક્સ લખેલું છે ત્યાં યોગ્ય ફોર્મ્યુલાનો ઉપયોગ કરી તમે તેનું સોલ્યુશન મેળવો મિત્રો તો અત્યારે આપ જોઈ શકો છો આ ફોર્મ્યુલા છે તેનો મેં ઉપયોગ કરી લીધો ઓકે મિત્રો તો આપણે ડીએ તો આપણે ચેક કરી લીધો મિત્રો એચઆરએ જે આપણું સાચું છે કે ખોટું છે તે આપણે ચેક કરવું છે ઓકે તો આપણે જોઈએ તો એચઆરએ આપવામાં અહીંયા આપે આવેલું છે તેનું એકવાર વેરીફાઈ કરી લઈ તો એચઆરએ શું છે ફર્સ્ટ એમ્પ્લોય અને થર્ડ એમ્પ્લોયને કેટલું હોવું જોઈએ 34.65% હોવું જોઈએ ઓકે તો અહીંયા ઇઝ ઇક્વલ ટુ જે બેઝિક ના આપવામાં આવ્યું છે આપણે કયા એમ્પ્લોય ચેક કરશે સૌથી પહેલા પેલો જે એમ્પ્લોય છે પેલો એમ્પ્લોય કેટલો આપવામાં આવે છે 34.65% આપવામાં આવેલું છે તો આપ જોશો તો કે ભાઈ 19 40 4 ઓકે તો અહીંયા 19 40 4 છે પછી મિત્રો બીજા કયા એમ્પ્લોયને છે એટલું આપવામાં આવેલું છે તો 1 અને 3 નંબર ઓકે 3 નંબર એટલે કે આ એમ્પ્લોય થશે તો તેને આપણે જોઈ લઈએ બે સેમ આવે છે હા મિત્રો બે નું કેવું છે સેમ આવે છે ઓકે તો અહીં કેટલો આવે છે D4 છે પણ મિત્રો અહીંયા બેની સેલરી કેવી છે સેમ છે એટલે બે જગ્યાએ કેવું આવશે સેમ આવશે બાકી અહીંયા જો અહીંયા બે જગ્યાએ સેમ નહોતું અહીંયા શું હતું થોડુંક અલગ હતું અહીંયા આપણે જે છે 57 કરી નાખી ઓકે મિત્રો તો આપ જોઈ શકાય તો પણ અહીંયા કેવું આવશે 1 અને 3 કેવું આવશે સેમ આવે છે ઓકે એના સિવાય મિત્રો આપણે જોઈએ તો બીજા નંબર ઓકે એટલે જોઈએ તો એચઆરઈ જે છે બીજો નંબર ચોથો અને પાંચમો તો આપણે ચોથા નંબર હું એકનું ચેક કરી લઈએ ઓકે તો ચોથો નંબર એટલે શું આવશે આ ચોથો નંબર નું જે વ્યક્તિ છે તેનો એચઆર કેટલો આપવામાં આવશે તો જોઈએ તો 87.78% તો 87.78% એન્ટર આપી દેશો તો 51351 છે હા 51351 છે મિત્રો આ પણ આપણો સાચો જવાબ છે અને કઈ ચેક કરવાની જરૂર છે નહીં પણ આપણે આ જે સૂત્ર છે તેનો ઉપયોગ આવડવો જરૂરી છે ઓકે આટલી વસ્તુ હતી હવે મિત્રો આના સિવાય બીજી શું વસ્તુ હતી તે પણ આપણે જોઈ લઈએ ઓકે મિત્રો આટલી વસ્તુ એક્સેલની અંદર કરવાની હતી મોસ્ટ ઓફ બધા મિત્રોને આવડી ગઈ હશે તેવી પણ મને આશા છે ઓકે હવે આના સિવાય જે છે વર્ડની અંદર ઓકે તો વર્ડની અંદર થોડું ફોર્મેટિંગ હતું તો ફોર્મેટિંગમાં શું હતું તે પણ આપણે થોડા ક્વેશ્ચન્સ જોઈ લઈએ ઓકે મિત્રો તો અત્યારે જોઈએ તો મારી પાસે બંને વર્ઝન છે 2013 અને 2007 બંનેનું વર્ઝન છે ઓકે તો અત્યારે હું 2007નું વર્ઝન એ માટે પ્રિફર કરું છું કે વા જે ઇફેક્ટ બધી હતી તે 2013ની હતી અને કહેવામાં આવે છે 2007 એટલે બંને કોમ્બિનેશન છે તો સૌપ્રથમ તો તેમાં પેજ સેટઅપ હતું તો શું હતું પેજ સેટઅપ હતું તો પેજ લેઆઉટની અંદર જશો ઓકે તો પેજ લેઆઉટની અંદર જવાનું રહેશે પછી અહીંયા અલગ અલગ પેજ સેટઅપ આવશે ઓકે પેજ સેટઅપની અંદર તમે જે છે ટોપની પોઝિશન કીધી હતી બોટમની પોઝિશન કીધી હતી જે છે આ ગટર છે તેની પોઝિશન અહીંયા અહીંયા ટોપ પોઝિશન કહેવામાં આવે ઓકે તો આ રીતે અને મિત્રો અહીંયા જે તમને સેન્ટીમીટરમાં આપવામાં આવ્યું છે સેન્ટીમીટરનો તમને ઇંચમાં કહેવામાં આવે ધારો કે આ ઇંચમાં છે અહીંયા પણ જે છે ઇંચમાં તમારે કરવું હોય તો શું કરવાનું ડબલ ઇન્વર્ટેડ જે છે ઉપરની સાઈડ તમારે શું કરી નાખવાનું 1.5 અને ડબલ ઓલા જે છે સેમ કોલમ કરી નાખશો એટલે તમને મળી જશે ઓકે તો પછી અહીંયા પણ તમને જે આપવામાં આવ્યું છે કે ભાઈ 0.6 ઇંચ ઓકે તો આ ઇંચમાં જવાબ આવે 0.7 ઇંચ અને ટોપ ઓકે તો આ રીતે તમારે જે પોઝિશન તે કરવાની હતી અને પછી તમારે ઓકે આપી દેવાનું હતું ઓકે તો આ રીતે તમારું જે પેજ સેટઅપ તે થઈ ગયું છે આના સિવાય બીજો એક પ્રશ્ન પૂછવાનો હતો કે પેજ જે છે પેજનું બેકગ્રાઉન્ડ કલર આપવાનો હતો ઓકે પેજમાં શું આપવાનો હતો બેકગ્રાઉન્ડ કલર આપવાનો હતો અહીંથી તમે અલગ અલગ કલર જે છે પેજમાં બેકગ્રાઉન્ડ કલર આપી શકો છો ઓકે તો આ પેજનો જે છે બેકગ્રાઉન્ડ કલર થઈ ગયો ઓકે બીજી ક્યાં અહીંયા જોઈએ તો જે છે ઇન્સર્ટની અંદર આવશે ઇન્સર્ટની અંદર બીજું એક હેડર અને ફૂટર પૂછાણું હતું ઇન્સર્ટમાં જોઈએ તો આ હેડર અને જે ફૂટર પૂછાણું હતું હેડરની અંદર કંઈક લખવાનું હતું ઓકે હેડરની અંદર જે તમને લખવાનું કંઈક કીધું હતું ઓકે તે શબ્દ મને યાદ નથી એવી રીતે તમારે જે ઇન્સર્ટમાં જઈ અને ફૂટરમાં પણ તમારે લખવાનું હતું ઓકે તો ફૂટરમાં જઈને જે તમને લખવાનું સરદાર એવું કંઈક લખવાનું હતું ઓકે તે તમારે લખવાનું હતું એના સિવાય મિત્રો જે ઇફેક્ટ પૂછાણી હતી તો ઇફેક્ટની અંદર એક હિડન ઇફેક્ટ પૂછાણી એક શબ્દ આપવામાં આવ્યો કે તેને હિડન ઇફેક્ટ આપો અને એક ઇફેક્ટ હતી તેમાં ડબલ સ્ટ્રાઇક થ્રુ ઇફેક્ટ આપવાની હતી એક સેન્ટેન્સની અંદર ઓકે એવા પ્રકારના પણ પ્રશ્નો પૂછાણા હતા બીજા પ્રશ્નો આમાં જોઈએ તો જે છે બોલ્ડ ઇટાલીવાળા પૂછાણા હતા ઓકે જે શબ્દ છે તેને બોલ્ડ અને ઇટાલી કરો ઇન્સર્ટમાં જે બીજા જોઈએ તો આમાંથી એક બીજા પ્રશ્ન પૂછાણા ન હતા ઓકે પેજ લેઆઉટમાં જે તમને પેજ લેઆઉટનું કીધું હતું તે પૂછાય હતા પ્રશ્ન પછી આ ઇન્ડિયનવાળા પૂછાયા કે ભાઈ લેફ્ટ ઇન્ડિયન આટલું રાખો રાઈટ ઇન્ડિયન આટલું રાખો તેવા પ્રકારના પ્રશ્નો પૂછાણા હતા એના સિવાય બાકી જોઈએ તો આમાંથી એક બીજા પ્રશ્નો પૂછાણા હતા ઓકે મિત્રો આટલા પ્રશ્ન પૂછાણા હતા કે ભાઈ જે છે આ આટલી વસ્તુ તમારે જે છે ચેન્જીસ કરવાના હતા ઓકે તો આમાંથી આપ એક હજી છે કેરેક્ટર સ્પેસિંગમાંથી એક પ્રશ્ન પૂછાણો હતો એક શબ્દ આપવામાં આવેલો હતો તેને શબ્દને જ ખાલી કેરેક્ટર સ્પેસિંગ આપવાનું હતું ઓકે તો આ જે છે એક્સપાન્ડ જે છે તે આપવાનું હતું કેરેક્ટર સ્પેસિંગ ઓકે તો તેવા પ્રકારના પ્રશ્નો પણ એક્ઝામની અંદર પૂછાય ગયેલા ઓકે તો એક વર્ડની ફોર્મેટિંગમાં આટલા પહેલો પ્રશ્ન જે છે જે પેજ સેટઅપ વાળો હતો ઓકે પહેલો પ્રશ્ન શું હતો આ પેજ સેટઅપ વાળો હતો ઓકે એના સિવાયના જે પ્રશ્નો હતા
તે પ્રશ્ન હતા, આમાંથી અલગ અલગ પેલો જે પેરેગ્રાફ છે તેને આ ઇફેક્ટ આપો ને આ નંબર આપો ને એવા પ્રકારના પ્રશ્નો હતા. એક આમાંથી લાઇન સ્પેસિંગમાંથી એક પ્રશ્ન પૂછાણો હતો કે ભાઈ લાઇન સ્પેસિંગ જે છે, ઓકે, તો એકમાં 0 0 રાખવાનું હતું અને એકમાં કંઈક 12 PT રાખવાનું હતું. ઓકે, તો આવા પ્રકારનો પ્રશ્ન પૂછાણો હતો જે પેરેગ્રાફની અંદર સિલેક્ટ કરી અને પૂછવામાં આવ્યો હતો. ઓકે, તો આવા પ્રશ્નો જે છે વર્ડ ફોર્મેટિંગમાં પૂછાયા હતા. એના સિવાય મિત્રો પીપીટીમાં જોઈએ તો પીપીટીમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાણા તે પણ આપણે જોઈ લઈએ. ઓકે, ઓકે મિત્રો, તો સૌ પ્રથમ તો જે પીપીટી હતી, ઓકે, તો પહેલી પીપીટી હતી તે કન્ટેન્ટ વિથ કેપ્શન વાળી પીપીટી હતી. ઓકે, કન્ટેન્ટ વિથ કેપ્શન્સ હતું. આની અંદર તમને કંઈક જે છે ટાઇટલ આપવામાં આવેલું હતું કે ભાઈ અહીંયા જે છે ટાઇટલની અંદર આ લખો. ઓકે, ટાઇટલની અંદર આ કંઈક જે શબ્દ આપવામાં આવે તે લખવાના હતા. ઓકે મિત્રો, શબ્દ તેમાં લખીને આવ્યા, નીચેની સાઈડ આ લખવાનું હતું અને સાઈડના બોક્સમાં આ જે શબ્દ આપવાનો હતો તે લખવાનો હતો. અમીરો, આમાં જે ઇમ્પોર્ટન્ટ હતું તે ફિલ ઇફેક્ટ આપવાની હતી. ઓકે, તો અલગ અલગ ફિલ ઇફેક્ટ આપવાની હતી. તો અહીં ટેક્સચરમાં જશો, મોર ટેક્સચરમાં જશો તો અહીંથી અલગ અલગ ફિલ ઇફેક્ટ આપવાની હતી. ઓકે, તો આ બધી જોશો તો સેફ ફિલ માટેની અલગ અલગ ઇફેક્ટ છે. તો ધારો કે એકમાં મેં સોલિડ ઇફેક્ટ આપી છે, સોલિડ ફિલ આપેલું છે. બીજા હું ગ્રેડિયન્ટ આપું છું અને ત્રીજા ધારો કે હું આપું છું પિક્ચર વિથ જે છે, ઓકે, પિક્ચર વિથ ટેક્સચર ફિલ. ઓકે, તો આ રીતે તમને અલગ અલગ જે ફિલ ઇફેક્ટ આપવાની હતી. ઓકે, તો આ પ્રકારના પ્રશ્નો પૂછાણા હતા. ઓકે, તો આજે પહેલી સ્લાઇડ હતી. આના સિવાય મિત્રો બીજી સ્લાઇડ હતી તેમાં પણ જોઈએ તો કમ્પેરિઝન લેઆઉટ હતો. ઓકે, બીજી સ્લાઇડ હતી તેમાં શું હતું, તો આ કમ્પેરિઝન લેઆઉટ હતું. તો કમ્પેરિઝન લેઆઉટ છે તેમાં આમાં લખવાનું તમને કીધું હતું, આની અંદર પણ લખવાનું કીધું, આની અંદર લખવાનું કીધું, આની અંદર લખવાનું કીધું હતું, આની અંદર લખવાનું હતું. ઓકે, બીજી વસ્તુ આમાં એવું પૂછાણું હતું, ઓકે, ધારો કે આ જે રીતે લખવાનું હોય, ઓકે, તો આ રીતે લખવાનું હતું. અહીંયા આગળની સાઈડ બુલેટ નહોતા રાખવાના. ઓકે, તો બુલેટ હતા નહીં તો એ નોનમાં વહી જશે, બુલેટ વહી જશે. ટાઇટલ જે છે ટાઇટલને સેન્ટરમાં રાખવાનું હતું અને અહીંયા ઇવન લખેલું હતું, કંઈક ઇવન એવું કંઈક લખેલું હતું અને અહીંયા યર લખેલું હતું. અહીંયા શું હતું, અહીંયા યર લખેલું હતું, YEAR. ઓકે, તો અહીંયા યર લખેલું હતું. પછી આને જે છે ઇફેક્ટ આપવાની કીધી હતી પણ આમાં પણ જોયું હતું સેફ સોલિડ ફિલ્ડમાંથી કંઈક જે છે કલર આપવામાં આવ્યો હતો કે ભાઈ આ કલર આપો અને ટ્રાન્સપરન્સી 45 કે 65 એવું કંઈક આપવામાં આવ્યું હતું. પછી આમાં જઈએ તો જે છે આમાં પણ સોલિડ ફિલ કલર જ આપવાનો હતો બંને જગ્યાએ. ઓકે મિત્રો, ક્વેશ્ચન આમાંથી જ મોસ્ટ ઓફ પૂછાય છે. પછી આ નીચેની સાઈડ છે, ઓકે, તો આમાં જોઈએ તો જે છે સ્લાઇડ બેકગ્રાઉન્ડ જે છે, ઓકે, તો આ એક સ્લાઇડ બેકગ્રાઉન્ડ ફિલ પણ પૂછાણું હતું અને આ જે શબ્દ છે તેને બોલ્ડ કરવાના પૂછાયા. ઓકે, તો પ્રશ્ન થોડા આડાવરા છે પણ આમાંથી જ પ્રશ્ન મોસ્ટ ઓફ પૂછાયેલા છે. ઓકે, તો આમાંથી અલગ અલગ અને બીજી એક આના સિવાય જે એક જે સ્લાઇડ હતી નવી સ્લાઇડ, ઓકે, તો આમાં બ્લેન્ક લેઆઉટ લેવાનો હતો ત્રીજી સ્લાઇડ. અને તેમાં જોઈએ તો જે છે, ઓકે, તો ડિઝાઇનની અંદરથી જે બેકગ્રાઉન્ડ કલર તમને આપવાનો હતો. ઓકે, તો બેકગ્રાઉન્ડમાં લગભગ જે છે પ્રોપર મિત્રો મને બેકગ્રાઉન્ડ કલર છે જે છે પ્રોપર મને યાદ નથી બેકગ્રાઉન્ડની અંદર, પણ જે સોલિડ ફિલ્ડમાંથી કાં ગ્રેડિયન્ટમાંથી એક, હા મિત્રો, ગ્રેડિયન્ટ વાળો હતો. ગ્રેડિયન્ટ આપો અને રેડિયલ વાળો હતો. ઓકે, શું હતું, ગ્રેડિયન્ટ આપો અને રેડિયલ આપવાનો હતો. ઓકે, તો આ રીતે જે છે તમારે પીપીટીની અંદરથી અલગ અલગ પ્રશ્નો પૂછાયેલા હતા. બીજી વસ્તુ કે જે મિત્રો ઘણા મિત્રોના કોમેન્ટ આવતી હતી કે સર જે ગુજરાતી ટાઈપિંગમાં કેટલું લીટી હોય છે અથવા કેટલા વર્ડ્સ હોય છે. મિત્રો ગુજરાતી ટાઈપિંગમાં જોઈએ તો 100 વર્ડની આસપાસ હોય છે અને લીટી જોઈએ તો 5-7 થી 8 લીટીની આસપાસ હોય છે. ઓકે, 7 લીટીની આસપાસ હોય છે, 6-7 લીટીની આસપાસ હોય છે. અને જે ઇંગ્લિશ ફોર્મેટિંગ હતું, સોરી ઇંગ્લિશ ટાઈપિંગ હતું, તેમાં જોઈએ તો 2 પેરેગ્રાફ હતા, તેમાં જોઈએ તો ટોટલ શબ્દ હશે 180 થી 200 વર્ડની આસપાસ હશે. બીજું વસ્તુ જોઈએ તો આઉટલુક, ઓકે, તો આઉટલુકની અંદર જે વર્ડ હતા થોડા વધારે હતા, 200ની આસપાસ હશે, 200 થોડા વધારે હતા. ઓકે, તો તેમાં જોઈએ તો 3 પેરેગ્રાફ આપવામાં આવેલા હતા. અને મિત્રો જોઈએ તો જે છે, ઓકે, તો જે ઇમેલ તમે ટાઈપિંગ કરો છો એટલે કે આઉટલુકની અંદર જે તમારે ટાઈપિંગ છે તેમાં ફોર્મેટિંગ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. અને બીજી વસ્તુ એક મિત્રો, તમે જે લાસ્ટમાં તમે મેલ સેન્ડ કરવાનું ભૂલી નહીં જશો. અને મિત્રો જે ઇમેલ આઈડી આપવામાં આવેલું છે તે ઇમેલ આઈડીમાં મિસ્ટેક નહીં કરશો, તે પણ ખાસ ધ્યાન રાખશો. ઇમેલ આઈડીની અંદર જે પણ નામ આપવામાં આવ્યું છે પ્રોપર તમે એકવાર વેરીફાઈ કરી ચેક કરી અને પછી જ તે મેલ સેન્ડ કરશો. અને સાથે મિત્રો જોઈએ તો જે ફાઇલ તમને એટેચમેન્ટ કરવાની કીધી છે તે એટેચમેન્ટ કરવાનું ભૂલી ન જવાય, તે પણ ખાસ તમારે ધ્યાન રાખશો. ઓકે મિત્રો, તો આ અલગ અલગ જે આખે આખું પેપર હતું તેનું જે છે મને જે પણ પ્રશ્નો યાદ હતા, ઓકે, તે તમને કીધા છે. ઓકે, અથવા તમારે જે કોઈ પણ ક્વેશ્ચનની ક્વેરી હોય તો તમે કોમેન્ટની અંદર જણાવશો કે સર આ ક્વેશ્ચનમાં ક્વેરી છે, તો જ્યારે પણ મને ટાઈમ મળશે ત્યારે હું તમને જે છે તમારા ક્વેશ્ચનનો આન્સર આપવાનો ટ્રાય કરીશ. ઓકે મિત્રો, તો મને આશા છે કે મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેશો અને આપના મિત્રો સાથે ફેસબુક વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. ઓકે મિત્રો, તો આપના બધાનો ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ. હેલો ફ્રેન્ડ્સ, અન અકેડમી પ્લસમાં આપનું સ્વાગત છે.
હું છું કલ્પેશ, આપણા માટે લાવી રહ્યો છું અર્ન એકેડેમીમાં ખૂબ જ ઉપયોગી કોર્સ. મિત્રો, તો આમાં અર્ન એકેડેમીમાં જે પણ લેસન છે બધા જ લેસન લાઈવ લેવામાં આવતા હોય છે, અને લેસન જે લેવામાં આવે છે ગુજરાતના ટોપ 30 થી પણ વધારે એજ્યુકેટર દ્વારા લેવામાં આવે છે. મિત્રો, સાથે સાથે જોઈએ તો અર્ન એકેડેમી તમારા માટે વીકલી ક્વિઝ અને ડાઉટ ક્લિયરિંગ સેશન પણ એરેન્જ કરતું હોય છે. તો મિત્રો, આની અંદર તમારે પ્લસની અંદર સબસ્ક્રિપ્શન લેવા માટે અલગ અલગ ફી સ્ટ્રક્ચર છે, જોઈ શકાય છે. એક મંથ માટેની જે ફી છે તે 1400 રૂપિયા છે, 3 મંથ માટેની ફી છે 3500 રૂપિયા છે, 12 મંથ માટેની ફી જે 7000 રૂપિયા છે, અને જે 6 મંથ માટેની ફી જે છે 5600 છે. મિત્રો, હું તમને આમાં રેકોમેન્ડેડ કરીશ કે આપણે જે છે 12 મંથ માટેની જે ફી છે 7000 રૂપિયા ફી છે. મિત્રો, આમાં પણ જો તમે જો આ રેફરલ કોડનો ઉપયોગ કરશો KDSONAGARA, ઓકે, તો આ રેફરલ કોડનો ઉપયોગ કરશો તો તમને 10% ડિસ્કાઉન્ટ મળશે. ઓકે મિત્રો, થેન્ક્સ ટુ વોચિંગ વિડીયો.